नमस्कार मित्रों, ज्ञान ज्योत करियर एकेडमी में तमारो स्वागत है। तमे जोवानुं शुरू करी चुक्या छो 31 डिसेम्बर 2022 नुं दैनिक करंट अफेर्स। मित्रों, 2022 नो अंतिम दिवस छे। आवती काले आपणे 2023 में प्रवेशवाना छीए, त्यारे आजे जोई रह्या छीए 31 डिसेम्बर 2022 नुं करंट अफेर्स। मित्रों, करंट अफेर्सनी अंदर आपणे मोटिवेशन्स साथे अगाउ परीक्षानी अंदर पूछायेला प्रश्नों साथे दिन विशेष अने मित्रों करंट अफेर्स तो खरुं तो एक विडियोनी अंदर मित्रों तमे तलाटी थी मांडीने जुनियर क्लार्क, TET 1, TET 2 के वन रक्षक के कोई पण एग्जामनी तैयारी करता हो, तमारा माटे करंट अफेर्स आ बनवा जई रह्यु छे मित्रों स्पेशल। कारण के मित्रों अमारुं करंट अफेर्स तमे एकवार जोशो तो तमने ख्याल आवशे के डिटेलमां समजवाथी केटलुं याद राखी शकाय छे। वात करीए आजना मोटिवेशननी, तो कोई मेहनत करके जीत गया, कोई निराश होके हार गया। कोई मेहनत करके जीत गया, कोई निराश होके हार गया, साल भी आखिर बीत गया। मित्रों, आज है छेलो दिवस है 2022, तो 2022 ने आपणे कही दीए बाय बाय। जे कई थयुं छे 2022 नी अंदर, मेहनत ओछी थई छे के एक निष्फळता मळी छे, आ तमाम वस्तु भूलीने मित्रों आपणे नवा वर्षनी अंदर प्रवेश करवा जवानो छे। गई काले आपणे जे प्रश्न पूछो तो एने चर्चा करिए, तो केंद्रीय मंत्री अनुराग ठाकुरे कया राज्य में स्पोर्ट्स साइंस सेंटरनु उद्घाटन कर्यु छे। केंद्रीय मंत्री छे अनुराग ठाकुरे, तो मित्रों स्पोर्ट्स साइंस सेंटर आवशे उडुपी कर्णाटका, मयंक भाई हरणेसा अने मित्रों अश्विन भाई आ बंने जवाब आप्या छे, बंनेनो खूब आभार। December 2022 मित्रों अगत्यना दिवसोनी चर्चा करिए। महीनाना एंडमां आपणे छीए, तो मित्रों कोई पण दिवस गमे त्यारे पूछी शके अने खूब अगत्यना दिवसो पण छे। तो शरूआत करिए 1 ડિસેમ્બરથી। હવે મિત્રો 1 ડિસેમ્બર આપણે ઉજવીએ છીએ વિશ્વ એઇડ્સ દિવસ। 1 ડિસેમ્બરે, જ્યારે 1 ડિસેમ્બરે BSF જેને આપણે કહીએ છીએ બોર્ડર સિક્યુરિટી ફોર્સ, અને એની સાથે મિત્રો નાગાલેન્ડ, આ બંનેનો સ્થાપના દિવસ પણ 1 ડિસેમ્બર છે, બંનેનો સ્થાપના દિવસ। 2 ડિસેમ્બરની મિત્રો ચર્ચા કરીએ તો રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ, જ્યારે 2 ડિસેમ્બરે વિશ્વ કમ્પ્યુટર સાક્ષરતા દિવસ ઉજવવામાં આવે છે। 3 ડિસેમ્બરે મિત્રો વિશ્વ વિકલાંગતા દિવસ ઉજવશું। 4 ડિસેમ્બરના 3 દિવસોની ચર્ચા કરીએ તો રાષ્ટ્રીય નૌસેના દિવસ, જ્યારે 4 ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય ચિતા અને વિશ્વ બેંક દિવસ પણ ઉજવવામાં આવે છે। 5 ડિસેમ્બરના મિત્રો 2 દિવસો છે। પ્રથમ દિવસને આપણે ચર્ચા કરીએ તો 1 આપણે ઉજવીએ છીએ વિશ્વ માટી દિવસ, 5 ડિસેમ્બરના રોજ, અને 5 ડિસેમ્બરે આપણે ઉજવીએ છીએ મિત્રો આંતરરાષ્ટ્રીય સ્વયં સેવક દિવસ। 7 ડિસેમ્બરે સશસ્ત્ર દળ ઝંડા દિવસ, જ્યારે 7 ડિસેમ્બરે જ આપણે ઉજવીએ છીએ મિત્રો કે નાગરિક ઉડ્ડયન દિવસ। તો મિત્રો આ થઈ ગયા 1 થી 7 ડિસેમ્બરના। વધારાના દિવસો આપણે આગળના ચર્ચા કરીએ તો 9 ડિસેમ્બરની આપણે ચર્ચા કરવા માટે જ્યાં છે, 9 ડિસેમ્બરની આપણે ચર્ચા કરીએ તો મિત્રો યાદ રાખજો ભ્રષ્ટાચાર નાબૂદી દિવસ। 10 ડિસેમ્બરની ચર્ચા કરીએ તો એમાં આવશે મિત્રો માનવ અધિકાર દિવસ, ખૂબ અગત્યનો દિવસ છે, અગાઉ પૂછાઈ ગયેલો છે। જ્યારે 11 ડિસેમ્બરની અંદર આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ, અને સાથે યુનિસેફ ડે પણ ઉજવવામાં આવે છે। 14 ડિસેમ્બરની ચર્ચા કરીએ તો મિત્રો રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ, જ્યારે 16 ડિસેમ્બરે મિત્રો આપણે ઉજવીએ છીએ વિજય દિવસ, 1971માં ભારતે પાકિસ્તાન પર મેળવેલી જીત। 18 ડિસેમ્બરની અંદર 2 દિવસો, 1 આંતરરાષ્ટ્રીય સ્થળાંતર દિવસ, અને એની સાથે લઘુમતી અધિકાર દિવસ પણ ઉજવવામાં આવે છે। 19 ડિસેમ્બરે આપણે ઉજવીએ છીએ મિત્રો ગોવાનો સ્થાપના દિવસ, જ્યારે 20 ડિસેમ્બરે આપણે ઉજવીએ છીએ માનવ એકતા દિવસ। 22 ડિસેમ્બરે મિત્રો રાષ્ટ્રીય ગણિત દિવસ, અને રાષ્ટ્રીય ગણિત દિવસ આપણે ઉજવીએ છીએ
रामानुजन की जन्म जयंती ने कारण 23 डिसेम्बरे किसान दिवस, जारे 24 डिसेम्बरे आपणे उजवीए छीए ग्राहक अधिकार दिवस, अने मित्रों 25 डिसेम्बरे सुशासन दिवस, भूतपूर्व प्रधानमंत्री अटल बिहारी वाजपेयीनो जन्म जयंती। तो मित्रों आ थई गया डिसेम्बर 2022 अगत्यना दिवसों। गई कालना प्रश्नोना जवाबनी चर्चा करिए तो प्रथम प्रश्न हतो, शबरी कुंभ मेळानुं स्थळ गुजरातना कया जिल्लामां आवेलुं छे? तो मित्रों आवशे डांगनी अंदर। अश्विनभाई अने गोविंदभाई परमारे बंने आ प्रश्ननो जवाब आप्यो छे, बंनेनो खूब आभार। बीजो प्रश्न हतो, भारतनुं सौथी मोटुं रणथार कया राज्यमां आवेलुं छे? तो मित्रों आवशे राजस्थान। अश्विनभाई आ प्रश्ननो जवाब पण आप्यो छे। हृदयना धबकारा मापवा माटेनुं साधन छे स्टेथोस्कोप। तो नाड़ीना धबकारा माटेनुं साधन छे मित्रों स्फिग्मोमेनोमीटर। अश्विनभाई मित्रों तमाम प्रश्नना जवाब आप्या छे, तो तमाम वक्त तमनो आभार मानी लउं छुं। एक श्रेणी तमने पूछवामां आवी हती कि 4, 12, 32, 72, 152 पछी क्यूँ पद आवशे? तो मित्रों आनी तमने गणतरी साथे समझावी दउं छुं। तो अहींया आपणे गणतरी करीए तो तमे पहला बे पद वच्चेनो तफावत जोशो, 12 અને 32 આ આપણો ક્રમ છે। 12 અને 32 વચ્ચે મિત્રો 20નો તફાવત છે, ત્યાર પછી 32 અને 72 વચ્ચે 40નો તફાવત છે, ત્યાર પછી 72 અને 152 વચ્ચે 80નો તફાવત છે। હવે 152ની અંદર તમે 160 નાખશો તો મિત્રો 6 અને 5 11 એટલે કે 312 આવશે। તો આ રીતે આપણે એક શ્રેણીનો પ્રશ્ન પણ પૂછેલો। નીચેના શબ્દમાંથી અલગ પડતો શબ્દ કયો છે? ટેલિવિઝન, કમ્પ્યુટર, રેડિયો, મિત્રો ત્રણે એક માહિતી મેળવવાના સાધનો છે। જ્યારે એક્સરે એ હાડકાઓના જે ફોટા પડે છે, હાડકાની જે ભાંગતૂટ થાય છે એના માટે ઉપયોગ થાય છે। અશ્વિનભાઈએ 5 એ 5 પ્રશ્નોના જવાબ આપ્યા છે, તેમનો ખૂબ આભાર। આજના કરંટ અફેરની શરૂઆત કરીએ। આજનો પ્રથમ મુદ્દો એ ગઈકાલના કરંટ અફેરનો આપણો પ્રશ્ન છે। વિગતે ચર્ચા કરીએ તો કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે કયા રાજ્યની અંદર સ્પોર્ટ સાયન્સ સેન્ટર, સ્પોર્ટ્સનું સાયન્સ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે? તો મિત્રો એ છે કર્ણાટક। સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, કેન્દ્રીય રમતગમત મંત્રી છે મિત્રો અનુરાગ ઠાકુર। આ મુદ્દાની ચર્ચા કરીએ તો કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી અનુરાગ ઠાકુર છે। તો પહેલો પ્રશ્ન તો આયા થઈ જાય છે કે અનુરાગ ઠાકુર કોણ છે, અથવા તો કેન્દ્રીય યુવા અને રમતગમતના મંત્રી કોણ છે? તો એ આવશે મિત્રો અનુરાગ ઠાકુર। કર્ણાટક રાજ્ય યાદ રાખવાનું, એની અંદર યાદ રાખવાનું છે ઉડુપીની અંદર સ્પોર્ટ્સ સાયન્સ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે। આ કેન્દ્ર ખેલાડીઓ માટે દવાઓ, પૌષ્ટિક ખોરાક, સારવાર અને પુનર્વસન પગલાં પર સંશોધન કરશે, જે તેમની ક્ષમતાઓ વધારવામાં પણ મિત્રો મદદ કરશે। આમ સ્પોર્ટને પ્રાધાન્ય આપવા માટે કર્ણાટકના ઉડુપીની અંદર રાષ્ટ્રીય યુવા અને મિત્રો રમતગમત મંત્રી અનુરાગ ઠાકુરે સ્પોર્ટ્સ સાયન્સ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે। અનુરાગ ઠાકુરે ઉદ્ઘાટન કરતા એ જણાવ્યું કે ભવિષ્યમાં દેશમાં આવા ઘણા બધા કેન્દ્રો સ્થાપવામાં આવશે। ભારત સરકારે આ વર્ષે રમતગમત બજેટ 3100 કરોડ કર્યું છે, જે મિત્રો 2014 પહેલાં ફક્ત 854 કરોડ હતું। કેન્દ્ર સરકારે દેશમાં સ્પોર્ટિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વધારવા માટે 2700 કરોડ રૂપિયાનો અલગથી ખર્ચ કર્યો છે। આ મિત્રો તમે જાણી શકો છો કે અત્યારની સરકાર અથવા તો યુવા અને રમતગમત મંત્રી ભારતની અંદર સ્પોર્ટને વધારે પ્રાધાન્ય મળે એવું આયોજન કરી રહ્યા છે। મિત્રો ચર્ચા આપણે કર્ણાટકની કરતા હોય તો કર્ણાટકને આપણે મેપ ઉપર જોઈ લઈએ તો કર્ણાટકના પાડોશી રાજ્યો તમે મેપમાં જોઈ શકો છો, ચાલો દર્શાવી દઉં છું। અહીંયા તમે જોવો છો તો મિત્રો આ છે મહારાષ્ટ્ર, એનું પાડોશી રાજ્ય, આ છે ગોવા, ત્યારબાદ આ છે મિત્રો તેલંગાણા, આ છે આંધ્રપ્રદેશ, આ છે તમિલનાડુ અને આ છે કેરળ। બધા રાજ્યો મિત્રો કર્ણાટક સાથે સરહદ શેર કરે છે। દક્ષિણ ભારતનું એક રાજ્ય છે। 1 નવેમ્બર 1956 રોજ એની સ્થાપના થઈ। 28 રાજ્યોમાંથી 6ઠા ક્રમે છે વિસ્તારની દ્રષ્ટિએ, વસ્તીની દ્રષ્ટિએ મિત્રો 28 રાજ્યોમાંથી 8મો ક્રમ છે। પ્રથમ ક્રમાંકે યુપી આવશે, વિસ્તારમાં પ્રથમ ક્રમાંકે મિત્રો રાજસ્થાન આવશે। જિલ્લાઓ આવેલા છે 31, રાજ્યસભાની 12 સીટો, લોકસભાની 28 સીટો,
साक्षरता दर की चर्चा करिए तो 75.36%, जाति प्रमाण 973, जे मित्रों सारू कही शकाय। पाटनगर छे नु बेंगलोर जे मित्रों सिलिकॉन वेली ऑफ इंडिया टेक्नोलॉजी नु हब गणाय छे। राज्यपाल थावरचंद गहलोत अने मुख्यमंत्री छे बसवराज बोम्मई। सरकारनी मित्रों चर्चा करिए तो त्यां अत्यारे भाजपनी सरकार छे। नजीकना समयनी अंदर त्यां पण चूंटणी प्रक्रियाओ जोवा मळशे। भारतीय रेलवे बोर्डना आगामी मैनेजिंग डिरेक्टर अने चीफ एक्झिक्यूटिव ऑफिसर कोण बन्या छे तो ए छे अनिल कुमार लाहोटी, जेने तमे स्क्रीन ऊपर जोई रह्या छो। હવે અનિલ કુમાર લાહોટીને રેલવે બોર્ડના મુખ્ય કાર્યકારી અધિકારી અને અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે। બોર્ડ છે મિત્રો રેલવે। લાહોટીને એક અઠવાડિયા પહેલા બોર્ડના સભ્ય તરીકે નિયુક્ત કરવામાં આવેલા, તેઓ 1 જાન્યુઆરી 2023થી કોની પાસેથી તો એ યાદ રાખજો, વિનયકુમાર ત્રિપાઠી પાસેથી મિત્રો આ કાર્યભાર સંભાળશે। ટૂંકુને ટચ, અનિલ કુમાર લાહોટી શું બન્યા છે તો ભારતીય રેલવે બોર્ડ છે એના મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ છે, ક્યારથી કાર્યભાર સંભાળશે તો કાર્યભાર મિત્રો 1 જાન્યુઆરી 2023થી કોનું સ્થાન લીધું તો વિનયકુમાર ત્રિપાઠી પાસેથી મિત્રો પોતે ચાર્જ સંભાળશે। રેલવે મંત્રાલયની ચર્ચા કરીએ તો ભારત સરકારનું એક મંત્રાલય છે, આખા ભારતની અંદર એનું સંચાલન કેન્દ્ર કરે છે। સ્થાપના માર્ચ 1905ની અંદર થયેલી। મુખ્યાલય નવી દિલ્હી। કેન્દ્રીય રેલવે મંત્રી તમને પૂછવામાં આવે તો મિત્રો અશ્વિની વૈષ્ણવ। ત્રીજો મુદ્દો છે, કયા વ્યક્તિની એફ SSAI ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના નવા મુખ્ય કાર્યકારી અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી તો મિત્રો એ છે ગંજી કમલા વીરાવ, તમે સ્ક્રીન ઉપર જોવો છો, ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયા ના નવા મુખ્ય કાર્યકારી અધ્યક્ષ તરીકે તમારે યાદ રાખવાનું છે ગંજી કમલા વીરાવને આપણે યાદ રાખશું। હવે શ્રી ગાંધી કમલા વીરાવને ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના મુખ્ય કાર્યકારી અધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા છે। શ્રી ગંજી કમલા વીરાવ હાલમાં ભારતીય પ્રવાસન વિકાસ નિગમ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર તરીકે સેવા આપી રહ્યા છે। ટૂંકું રિવિઝન લઈ લઈએ તો નંબર 1, ચર્ચા આપણે કરી રહ્યા છીએ FSSAIના નવા મુખ્ય કાર્યકારી અધ્યક્ષ। પ્રશ્ન એવો થાય કે FSSAIનું ફૂલ ફોર્મ પરીક્ષામાં પૂછાય તો મિત્રો ઘણીવાર પૂછાય ગયેલું છે તો પૂર્ણામ આપણને આવડવું જોઈએ। કોઈ પણ ખાદ્ય પદાર્થો હોય એની અંદર મિત્રો કેટલી શુદ્ધ છે, જો એના નિયમોની અંદર એ ખાદ્ય પદાર્થ પૂરેપૂરો ઉતરતો હોય, યોગ્ય હોય 100%, તો એને ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો એક મિત્રો સિક્કો લોગો લાગેલો તમને જોવા મળશે। હવે તમે જોશો તો એ વધારે તમને યાદ રહેશે। એના મુખ્ય નવા કાર્યકારી અધ્યક્ષ તમારે યાદ રાખવાનું છે ગંજી કમલા વીરાવ। આની સાથે તમારે એ પણ યાદ રાખવાનું છે કે અત્યાર સુધી કયા ક્ષેત્રની અંદર જોડાયેલા હતા તો મિત્રો ભારતીય પ્રવાસન વિકાસ નિગમ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર તરીકે સેવા આપી રહ્યા હતા અને હવે મિત્રો તેઓ કાર્ય કરવા માટે જઈ રહ્યા છે FSSAIનું। હવે મિત્રો ચર્ચા કરીએ શ્રી ગંજી કમલાવી રાવ કોણ છે તો શ્રી ગંજી કમલાવી રાવ 1990 બેચના કેરળ કેડરના IAS અધિકારી છે। તેમણે ઇન્ડિયા ટુરિઝમ ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર તરીકે કેબિનેટની નિમણૂક સમિતિ દ્વારા સચિવના પદ તરીકે સેવા આપી। ત્રિવેન્દ્રમ કેરળનું જે પાટનગર છે તિરુવનંતપુરમ એનું મિત્રો જૂનું નામ છે ત્રિવેન્દ્રમમાં કેરળ સરકારના સામાન્ય વહીવટ વિભાગના મુખ્ય સચિવ તરીકે પણ સેવા આપી ચૂક્યા છે આ મિત્રો ગંજી કમલાવી રાવ વિશે પણ આપણે ચર્ચા કરી। ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની ચર્ચા કરીએ તો ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય હેઠળની એક વૈધાનિક એટલે કે કાયદાઓનું પાલન કરતી એક સંસ્થા છે। 5 સપ્ટેમ્બર 2008ની અંદર એની સ્થાપના થઈ, મુખ્યાલય આવેલું છે નવી દિલ્હી। અત્યારે તમને ચેરમેન પૂછવામાં આવે તો રીટા ટીઓટિયા મિત્રો યાદ રાખવાનું છે। આગળનો મુદ્દો છે, કયા સ્થળે અટલ સ્મારક બનશે? હવે મિત્રો અટલ શબ્દ જોડાણો છે આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન, 10મા ક્રમાંકના વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી। મધ્યપ્રદેશની અંદર ગ્વાલિયરની અંદર અટલ સ્મારક બનવા માટે જઈ રહ્યું છે તો ગ્વાલિયરની અંદર શા માટે? તો ગ્વાલિયર મિત્રો તેમનું જન્મસ્થળ છે, જન્મા છે તેઓ મધ્યપ્રદેશના ગ્વાલિયરની અંદર, RSSના મુખ્ય સ્થાપકોમાંના એક કહી શકો અને મિત્રો ભારતીય જનતા પાર્ટી
ની સ્થાપનામાં પણ તેમનો ખૂબ અગત્યનો ફાળો છે। મધ્યપ્રદેશના મુખ્ય પ્રધાન શિવરાજસિંહ ચૌહાણ, યાદ રાખજો મધ્યપ્રદેશની વાત કરીએ છીએ તો શિવરાજસિંહ ચૌહાણ મિત્રો ત્યાંના મુખ્યમંત્રી છે ભાજપ સરકારમાં। મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની વિશાળ પ્રતિમા સ્થાપિત કરવામાં આવશે। તેમના ભવ્ય સ્મારકના ભાગરૂપે એક સંશોધન કેન્દ્ર પણ બનાવવામાં આવશે, પ્રતિમા સાથે સંશોધન કેન્દ્ર। 26 ડિસેમ્બરે દિવંગત નેતા અટલ બિહારી વાજપેયીની 98મી જન્મજયંતિ છે। સાથે મિત્રો એ પણ યાદ રાખજો કે એની જન્મજયંતિ ભારત સરકાર ગુડ ગવર્નન્સ એટલે કે સુશાસન દિવસ તરીકે ઉજવે છે। આ ગ્વાલિયર ગૌરવ દિવસ નિમિત્તે મિત્રો આ નિર્ણય લેવામાં આવ્યો છે। મધ્યપ્રદેશ સરકારે વાજપેયીનું સ્મારક બનાવવા માટે ગ્વાલિયરના સિરોલ વિસ્તારની અંદર લગભગ 4,050 હેક્ટર જેટલી જમીન પણ ફાળવી છે। ગ્વાલિયર અટલ બિહારી વાજપેયીનું મિત્રો જન્મસ્થળ છે, તો ગ્વાલિયરની અંદર બનવા માટે જઈ રહ્યું છે અટલ સ્મારક। મિત્રો ખાસ યાદ રાખજો, પરીક્ષાનો ખૂબ અગત્યનો મુદ્દો બની શકે છે। હવે અટલ બિહારી વાજપેયી કોણ છે? મિત્રો અમારું કામ છે તમને કરંટ અફેર્સ ડિટેલ સાથે પૂરું પાડવું। PDF પણ મિત્રો અમે પ્રોવાઈડ કરીએ છીએ ટેલિગ્રામ ગ્રુપની અંદર, તો ટેલિગ્રામ ગ્રુપની અંદરથી PDF પણ મેળવી બધી એક વખત મિત્રો વાંચન કરી શકો છો, વધારે વખત જોઈ શકો છો। તમને એમ થાય કે આ કરંટ અફેર્સ મને મજા આવે છે અને મને પરીક્ષામાં ઉપયોગી થાય એવું છે તો તમારા મિત્રો સુધી શેર કરવાનું પણ ચૂકતા નહીં। અટલ બિહારી વાજપેયી એક ભારતીય રાજકારણી અને મિત્રો રાજનેતા છે। ભારતના 10મા વડાપ્રધાન તરીકે 3 ટર્મ મિત્રો સેવા આપી ચૂક્યા છે। પ્રશ્ન એવા થાય કે 3 ટર્મ વળી કયા કયા, તો એની પણ ચર્ચા કરી લઉં છું। પ્રથમ વખત 16 મે 1996થી 1 જૂન 1996 13 દિવસ માટે ફક્ત સરકાર બનાવેલી, 1998થી 1999 સુધી 13 મહિના સુધી, પહેલામાં 13 દિવસ, બીજામાં 13 મહિના અને મિત્રો 1999થી 2004માં 5 વર્ષનો સંપૂર્ણ સમયગાળો વાજપેયી ભારતીય જનતા પાર્ટીના સહસંસ્થાપકોમાંના એક અને મિત્રો વરિષ્ઠ નેતા હતા। રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સભ્ય હતા અને મિત્રો એક કવિ પણ હતા, ઘણા લોકો મિત્રો એને શ્રેષ્ઠ કવિ તરીકે પણ ઓળખે છે। હવે મિત્રો મધ્યપ્રદેશની ચર્ચા કરીએ છીએ તો મધ્યપ્રદેશ વિશે આપણે ચર્ચા કરી લઈએ। પ્રથમ પ્રશ્ન આપણને એવું થાય કે ભાઈ મધ્યપ્રદેશ શું છે? તો મધ્યપ્રદેશ તે ભારતનું હૃદય કહેવાય છે। હવે શા માટે કહેવાય છે? તમે જાણો છો કે હૃદય મિત્રો શરીરની અંદર બરાબર મધ્યભાગમાં છે, મધ્યપ્રદેશ પણ મધ્યભાગમાં છે। જંગલોનું પ્રમાણ કોઈ રાજ્યની અંદર વધારે હોય એવું તમને પૂછવામાં આવે તો મિત્રો તમારે મધ્યપ્રદેશ, સૌથી વધારે રાષ્ટ્રીય ઉદ્યાન તો પણ મધ્યપ્રદેશ, તો મધ્યપ્રદેશ મિત્રો આટલા માટે પણ વિશેષ છે। રાજસ્થાન, ત્યાર પછી ઉત્તર પ્રદેશ, ત્યાર પછી મિત્રો અહીંયા છત્તીસગઢ, અહીંયા મહારાષ્ટ્ર, અહીંયા ગુજરાત મિત્રો એના પાડોશી રાજ્યો છે। 1 નવેમ્બર 1956ના રોજ સ્થાપના થઈ, વિસ્તારની દ્રષ્ટિએ બીજા ક્રમે છે, પ્રથમ ક્રમે તમને ખ્યાલ છે એ છે મિત્રો રાજસ્થાન। વસ્તીની દ્રષ્ટિએ 28 રાજ્યોમાંથી 5મા સ્થાને છે। ચાલો પ્રથમ નંબરે, બીજા નંબરે, ત્રીજા નંબરે, ચોથા નંબરે કોણ છે એ તમારે કહેવાનું છે। પ્રથમ નંબરે તો હમણાં મેં તમને કહી દીધું છે વસ્તીની દ્રષ્ટિએ ઉત્તર પ્રદેશ આવશે, તો બીજા ત્રીજા અને ચોથા ક્રમાંકે કોણ છે એ પણ મિત્રો તમારે મને કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે। રાજ્યસભાની 11 સીટો ધરાવે છે, લોકસભાની 29 સીટો ધરાવે છે, સાક્ષરતા દર 70.6% છે, જાતિ પ્રમાણ 931 ઓછું કહી શકાય, ભોપાલ મિત્રો એનું પાટનગર છે, મંગુભાઈસિંહ પટેલ રાજ્યપાલ છે, જ્યારે શિવરાજસિંહ ચૌહાણ વિશે આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ જે એના મુખ્ય મંત્રી છે, મુખ્ય પ્રધાન પણ મિત્રો કહી શકાય। આગળનો મુદ્દો છે ગૃહ મંત્રાલયથી, ગૃહ મંત્રાલયે કયા રાજ્યના 2 સ્થળોના નામ બદલવાની મંજૂરી આપી? તો એ રાજ્ય છે ઉત્તર પ્રદેશ, ઉત્તર પ્રદેશની અંદર 2 નામ મિત્રો બદલવા માટે જઈ રહ્યા છે। કારણ સહિત આપણે જોશું કે શા માટે ઉત્તર પ્રદેશમાં અને શા માટે એ સ્થળના નામ બદલવા પડે એમ છે। કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા ગોરખપુર જિલ્લા, ગોરખપુરથી મિત્રો આવે છે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, એ જિલ્લાના મુંદેરા બજાર મ્યુનિસિપલ કાઉન્સિલનું નામ હવેથી ચોરી ચોરા, જો મિત્રો તમે ઇતિહાસ જાણતા હો તો એક અગત્યની ઘટના છે ચોરી ચોરા, આપણે આ મુદ્દાની અંદર ચર્ચા કરવાના છીએ।
અને દેવરિયા જિલ્લાનું તેલિયા અફઘાન ગામનું નામ બદલીને તેલિયા શુક્લા કરવાનું છે. પહેલું નામ બદલવાનું છે મુંદેરા બજારનું. મુંદેરા બજારનું શું કરવાનું છે? ચોરી ચોરા. જ્યારે બીજું નામ છે મિત્રો તેલિયા અફઘાનને બદલે આપણે કરવાના છીએ તેલિયા શુક્લાન. હવે શા માટે નામ બદલવામાં આવે છે? તો પહેલો પ્રશ્ન એવો થયો કે શા માટે મુંદેરા બજાર છે એનું નામ આપણે બદલીને ચોરી ચોરા કરવાનું છે. મુંદેરા બજાર મ્યુનિસિપલ કાઉન્સિલ હવે ચોરી ચોરા મ્યુનિસિપલ કાઉન્સિલ બનશે, જે ચોરી ચોરા ઘટનાના 100 વર્ષની ઉજવણી કરશે. હવે આ ઘટના બની હતી મિત્રો 4 ફેબ્રુઆરી 1922 રોજ ગોરખપુર જિલ્લાની અંદર આ ઘટના બનેલી, જેમાં બ્રિટિશ શાસન હેઠળની પોલીસે મહાત્મા ગાંધી દ્વારા ચલાવવામાં આવેલા અસહકાર ચળવળની અંદર ભાગ લેવા માટે જે કાંઈ પ્રદર્શનકારીઓ આવ્યા એના ઉપર મિત્રો ગોળીબાર, એટલે કે એના ઉપર બંદૂકો ચલાવી, એના ઉપર ગોળીઓનો વરસાદ કરવામાં આવ્યો. આ સમયે પરિણામે પ્રદર્શનકારીઓએ પોલીસ સ્ટેશનને આગ લગાડી દીધી. આ ઘટનાને ચોરી ચોરાની ઘટના કહેવામાં આવે છે. તો હવેથી આ ગામ મિત્રો એનું સાક્ષી હતું, જેના કારણે મુંદેલા બજારને આપણે કહેશું હવે ચોરી ચોરા મ્યુનિસિપલ કોર્પોરેશન. આ ઘટનામાં 3 નાગરિકો અને મિત્રો 22 જેટલા પોલીસ કર્મીઓનું મૃત્યુ થયેલું. હવે બીજું આપણે જે નામ બદલવા માટે જઈએ છીએ એ છે તેલિયા અફઘાનનું નામ બદલીને શા માટે તેલિયા શુક્લા કરવાનું. તો દેવરિયાના સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ તેલિયા અફઘાન ગામ પહેલાંથી જ પૂર્વીય યુપી જિલ્લાના બરહાજ તાલુકો, પૂર્વ યુપી અને બરહાજ તાલુકા હેઠળના તેલિયા શુક્લા તરીકે લોકપ્રિય છે. આ ગામ જમીન મહેસૂલ રેકોર્ડમાં તેલિયા અફઘાન તરીકે નોંધાયેલ છે, જે હવેથી બદલીને કરવામાં આવશે તેલિયા શુક્લા. તો બે નામ, જૂના નામ અને બધું આપણે યાદ રાખશું. આગળનો મુદ્દો છે, કયા દેશના ક્રિકેટર ફરહાન બેહારદીને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે? તો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો દક્ષિણ આફ્રિકાનો એક ક્રિકેટર, નામ છે ફરહાન બેહારદી, આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લેવા માટે જઈ રહ્યા છે. દક્ષિણ આફ્રિકાના બેટર છે ફરહાન બેહારદી. 18 વર્ષની આંતરરાષ્ટ્રીય ક્રિકેટ કારકિર્દી પૂરી કરીને મિત્રો એને નિવૃત્તિની જાહેરાત કરી છે. 39 વર્ષીય ખેલાડીએ 59 વનડેમાં સાઉથ આફ્રિકાનું પ્રતિનિધિત્વ કર્યું અને 1074 રન સાથે 14 વિકેટ પણ ઝડપી છે. તેમણે 10 જાન્યુઆરી 2017 રોજ શ્રીલંકા પ્રવાસ માટે T20 કેપ્ટન તરીકે પણ નિયુક્ત કરવામાં આવેલા. બેહાડિયન પાસે દક્ષિણ આફ્રિકા માટે 38 T20 ઇન્ટરનેશનલ કેપ્સ પણ છે, જે 32.37ની સરેરાશથી 518 રન પણ બનાવ્યા છે. આ મિત્રો દક્ષિણ આફ્રિકાના ભૂતપૂર્વ કપ્તાન ફરહાન બેહારદીએ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. અહીંયાથી મિત્રો તમારો વિભાગ શરૂ થાય છે. તમારો પ્રથમ પ્રશ્ન છે, કયા રાજ્યની બુલંદશહર જેલને FSSAI માટે 5-સ્ટાર રેટિંગ મળ્યું છે? FSSAIનું પૂરું નામ પણ તમારે કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. આજના પ્રશ્નો તલાટીકમ મંત્રી 2015માંથી લેવામાં આવ્યા છે. પ્રથમ પ્રશ્ન છે, એને ધીમેથી બોલ ફેંક્યો વાક્યમાં ધીમેથી શબ્દની વ્યાકરણગત ઓળખ આપો. ધીમેથી શબ્દ શું દર્શાવે છે? ક્રિયા વિશેષણ છે, સર્વનામ છે, વિશેષણ છે કે નિપાત છે? વાવે તે લણે વાક્યમાં સર્વનામનો પ્રકાર જણાવવાનો છે તેને ધ્યાનમાં રાખીને. ત્રીજો પુરુષ, દર્શક, સાપેક્ષ કે અન્યન્ય વાચક? નીચેનામાંથી કઈ જોડણી ખોટી છે? જોડણી મિત્રો તમારે જ જોવી પડશે, એને બોલી શકાશે નહીં. કપૂરે કોગળા કરવા રૂઢિપ્રયોગનો અર્થ શું છે? પૂજા કરવી, શ્રીમંત હોવું, વિશુદ્ધ થવું કે દાંત મજબૂત હોવા? જ્યારે પાંચમો પ્રશ્ન છે, થીગડું વાર્તાના લેખક કોણ છે? થીગડું વાર્તાના લેખક રઘુવીર ચૌધરી, ચંદ્રકાંત બક્ષી, મધુરાય કે સુરેશ જોશી? અહીં મિત્રો આપણે કરંટ અફેર્સનો આ વિભાગ પૂર્ણ કરીએ છીએ. આશા રાખીએ કે નજીકના સમયની અંદર આવતી દરેક એક્ઝામની અંદર તમને આ કરંટ અફેર્સ ખૂબ ઉપયોગી થાય. જે મિત્રો નવા છે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકન પર પ્રેસ ઓલ આપી શકશો. સાથે મિત્રો વિડીયોને લાઇક તમારા મિત્રો સુધી શેર કરવાનું ચૂકતા નહીં. આવતીકાલે નવા કરંટ અફેર્સ સાથે ખૂબ ઝડપથી હાજર થશું. જય હિન્દ.